बोलो जलाराम बापानी जय। राम नाम में लीन है देखत सब मेरा, ताके पद वंदन करूं जय जय जलाराम, ताके पद वंदन करूं जय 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 जलाराम। मानव मातृ मां दया करुणा सेवा संवेदना प्रेम प्रभु भक्ति ना बीजारोपण करतु दर्शन एटले जलाराम बापा नु दर्शन, एवी करुणा संवेदना नु पावन दर्शन एटले जलाराम दर्शन, परिवार ने जीवन ने धन्य बनावतु दर्शन एटले जलाराम दर्शन। आपनी समक्ष ऋषि चिंतन चैनल यूट्यूब ना माध्यम थी श्री कनुभाई आचार्य लिखित जलाराम दर्शन रजू करवामां आवशे, जेना वक्ता छे श्री दिनेश भाई केठकर गायत्री परिवार सरगासर। विश्व ने धन्य बनावतुं परिवार समाज ने राष्ट्र ने धन्य बनावतुं तेमज पूरा विश्व ने धन्य बनावतुं दर्शन एटले श्री जलाराम दर्शन। अचूक सांभळशो, परिवार सह सांभळशो, जीवन धन्य बनावतुं दर्शन छे जलाराम बापा नु दर्शन। तो आप सौने नम्र विनंती अचूक सांभळजो, आ जलाराम दर्शन निहाळजो, अतु अचूक सांभळजो। बोलो जलाराम बापानी जय, सद्गुरु भगवान की जय। आओ संवेदनाना ए मंत्र ने जेमणे आत्मसात कर्यो छे ए पावन संवेदना मंत्र तमारी ने मारी संवेदना जागी जाए, मानव जीवन भलाईना सेवाना मार्गे वर्तू थाय ए महामंत्र ते गायत्री महामंत्र सौने सद्बुद्धि मळे, सौनु कल्याण थाय, सौ उज्ज्वल भविष्यना मार्गे आगळ वधे, कोरोना मुक्त बने अने पूर्ववत पाछू पोतानुं श्रेष्ठ जीवन जीवे तेवी भावना सह एक गायत्री मंत्र गुरु वंदना। ओम भूर्भुवः श्वः तत्सवितुर्वारेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः। जपो नाम जल्याणनु करे पाप नो नाश, कर जोड़ी मोहन कहे राखो दृढ़ विश्वास, तमे राखो दृढ़ विश्वास। ओम श्री परमात्माए नमः, ओम श्री सद्गुरुभ्यो नमः, ओम श्री जलाराम बापा चरण कमल भ्यो नमः, ओम वीरबाई माता चरण कमल भ्यो नमः, ओम श्री सरस्वत्यै नमः। आवाहयामि स्थापयामि ध्यायामि ततो नमस्कारं करोमि। आओ तमारा मारा जीवन ने धन्य बनावतुं जलाराम दर्शन में स्नान करिए। ए पहला एक भक्ति गीत। जलाराम तमारा चरणों मां आखों विश्व आजे नमन करे। जलाराम तमारा चरणों मां आखों विश्व आजे नमन करे। पर चाधारी तमे छो अवतारी, सौ भक्तो तारा मार्गे वड़े। जलाराम तमारा चरणों मां आखों विश्व आजे नमन करे। जलाराम थईने आव्या तमे, सेवा धर्म नी धजा बांधी तमे। प्रेम भक्ति नो मार्ग स्थाप्यो तमे, अन्नदान नो महिमा
जगायो तमे जलराम तमारा शिष्य बनी परशु अन्नदान सेवा अमे जलराम तमारा शिष्य बनी परशु दिन दुखिया नी सेवा अमे जलराम तमारा चरणों मां आवीत आखूं नमन करे जलाराम तमारा चरणों मां आखूं आदे नमन करे। हे बापा आज तमारा कार्य ने जोई आखू विश्व नमन करे छे। कौन हमेशा रहा जगत में किसका यहाँ ठिकाना है बांधले अपने बिस्तर बंदे यह तो देश बेगाना है जगत यह मुसाफिर खाना पथिक यही समझाए जा शुभ शाम इस मन मंदिर में झाड़ू रोज लगाए जा झाड़ू रोज लगाए जा झाड़ू मारू એટલે માનવ સેવાને પરમાર્થ કાર્ય વાળવું જન સેવાના કાર્ય વાળવું દિન દુખિયાઓની સેવાના માર્ગે વાળવું એ જ ઝાડુ મારવાની વાત કરી છે બાપાએ। એ પ્રકારે ભક્તિ કરી છે પહેલા પોતાના જીવનને નિર્મળ બનાવ્યું છે અને નિર્મળ જે પોતાને બનાવે છે પાછળ જ પરમાત્મા ફરે છે। કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર પીછે પીછે હરી ફરત કહત કબીર કબીર। જે પોતાને નિર્મળ બનાવે છે આદર્શ બનાવે છે સદાચારી બનાવે છે એની પાછળ પરમાત્મા આવે છે અને એના કામ પરમાત્મા કરે છે। શું જલારામ બાપાનું જીવન છે દર્શન આટલું કર્યા છતાં ક્યાંય અહમ નહીં અભિમાન નહીં। સેવક તેલિયા કહેવાયા તમે રામ નામની ધૂન ગજાવી તમે દુખિયાના દુઃખ દૂર કરિયા તમે હર ઘરમાં સેવા ભાવ જગાવ્યો તમે ભક્ત બનીને સાચા આવ્યા તમે તારા બાળ બનીને રહેશું અમે ગૃહસ્થી ધર્મ સાચો બજાવ્યો તમે તારા ચીંધેલા માર્ગે ચાલશું અમે જલારામ તમારા ચરણોમાં આવીશ આજે નમન કરે પરચારી તમે છો અવતારી સૌ ભક્તો તારા માર્ગે જસદણ નવા ગામમાં વેપારીઓ એકવાર જલા બાપાને એમના ગામમાં લઈ આવ્યા છે। બાપાનું વાજતે ગાજતે સામયું કર્યું છે। બાપાને ઉતારે લઈ જવાયા રાતે વાળું પાણી કરી અને બાપાએ અડધીક રાત સુધી ભજન ગાયા છે। એમના ભજન પણ બાપ અંતઃ ચેતના જગાડી દે સુતેલી ચેતના જગાવી દે માણસને પ્રભુ માર્ગે વાળે એવા ભજન ગાય બાપા।
પછી એ સૂતા રામ રામ બોલતા બાપા પથારીમાં પોઢી ગયા અને એકાદ ઘડી થઈ ન થઈ અને કોઈના રોવાનો અવાજ આવ્યો. બાપા એકદમ સફાળા પથારીમાં બેઠા થઈ ગયા. બાજુમાં સૂતેલો વેપારી પણ બાપાને આમ હડબડી જાગી ગયેલા જોઈ અને જાગી ઉઠ્યો છે. જલા બાપાએ પૂછ્યું, આ આ કોણ આહુડા પાડે છે બાપ? બાપા, એ તો અંદરના ઓરડે મારી દીકરી, એને વાળો નીકળ્યો છે તે રાડું પાડે છે. હે, હાલો જોઉં. આમ કહીને બાપા ઊભા થયા છે. અંદરના ઓરડે આવ્યા તો ખાટલામાં બેઠેલી નાનકડી દીકરી માથા પટકે છે. શરીરમાંથી જાણે દોરડું ફૂટી નીકળ્યું હોય એવો વાળો ટીંગાઈ રહ્યો છે. બાપાએ જોયું તો વેપારીના ઘરમાં ત્રણ ત્રણ વાળાના દર્દી હતા. અરે રે રામ, હે મારા રામ, આ શું? બાપા, અમારા ગામના કંઈક પાણી જેવા છે. ગામ આખામાં ઘરે ઘરે વાળાના ખાટલા છે. આવો ભયંકર રોગ. એ રોગ થાય એટલે શરીરના કોઈ નાજુક ભાગમાંથી દોરડા જેવો તાંતણો ફાડીને બહાર નીકળે. રોજ એ દોરો થોડો થોડો બહાર નીકળે, એ દોરો આંખો બહાર ન નીકળે. અને જ્યાં સુધી આંખો બહાર ન નીકળે ત્યાં સુધી એને ખૂબ સાચવવો પડે. અને જો અડધેથી તૂટી જાય તો વેદનાથી માણસ ચીસું નાખે. ઘણી વાર તો એક ફૂટ જેટલો દોરો બહાર નીકળે. માણસને જાણે ઊંછડી નીકળી હોય એવું લાગે. જેમ જેમ રાત જામે તેમ તેમ એની પીડા વધતી જાય. દોરો ચામડીને ચીરીને બહાર નીકળતો જ રહે. તળાવને કૂવા અવાડાના ખુલ્લા પાણીને કારણે આવો રોગ પહેલાં થતો હતો, હવે તો લગભગ તે નાબૂદ થઈ ગયો છે. નવી પેઢીને કદાચ ખબર પણ ના પડે. બાપા દીકરીની પીડા જોઈ ન શક્યા. ત્યાં વેપારીએ કહ્યું, બાપા, આ વાડાના તો ગામ આખામાં ખાટલા છે. આખા ગામમાં કોઈ ઘરે એવું નથી કે જ્યાં વાડાનો દર્દી ના હોય. ગામ આખું રાતે આહુણાની ધારે જાગે છે. બાપા, કોઈ કારી ફાવતી નથી. વૈદને હકીમો પણ છૂટી પડ્યા છે. બાપા, તમે વચન સિદ્ધ પુરુષ છો, તમે અમારું દુઃખ મટાડો. બાપા, અમે વિનંતી કરીએ છીએ, પાયે પડીએ છીએ. બાપાએ દીકરીના માથે હાથ મૂક્યો અને તેને સૂઈ જવાનું કહ્યું. પછી પેલા વેપારી સામે જોઈને કહ્યું, ભાઈ, મારી પાસે તો રામ નામની માળા છે, હું તો બીજું કંઈ જાણતો નથી. વારે ચડજો વિઠલા, ભલે ભૂલો હોય અમારી, છોરું કછોરું તો થાય પણ વાલો ન થાય વેરી. એ બાપ, મારી પાસે તો બીજું કાંઈ નથી, મારી પાસે તો આ રામ નામની માળા છે, પણ હું બીજું કાંઈ જાણતો નથી. હું તો રામનો ટેલ્યો છું. મારા ઠાકર તમારા દુઃખનું નિવારણ કરશે. અને બાપા મનમાં બોલ્યા છે, વારે ચડજો વિઠલા, ભલે ભૂલો હોય અમારી, છોરું તો કછોરું થાય પણ વાલો ન થાય વેરી. એ બાપ, તમે ક્યારેય કોઈના વેરી નથી થયા. બાપ, હે કાળિયા ઠાકર, અને આમ કહી ખાટલામાં આવીને બેઠા. થોડી વારમાં જ દીકરી જંપી ગઈ એટલે વેપારી તો સૂતો, પણ બાપાની આંખમાં આજ ઊંઘ નથી. આકાશની સામે જોઈને બાપા બોલતા હતા, અરે રે કાળિયા ઠાકર, આ કેવી વેદના દીધી છે બાપ, તું તો દયાળુ કહેવાય છે ને. કોઈ અપરાધ હોય તો ક્ષમા કર. જેલો બાપુ, આજે દીનાનાથને વિનંતી કરે છે, પરમાત્માને વિનંતી કરે છે. આખી રાત જલો બાપો આકાશ સામે જોઈને બેસી રહ્યા છે. પરમાત્મને ટાણે એ વેપારીને લઈ ગામના કૂવે આવ્યા છે. થોડી વિભૂતિ હાથમાં લઈ અને બોલ્યા છે, હે પ્રભુ, હે મારા નાથ, હે મારા કાળિયા ઠાકર, હું તારો સેવક છું, હું તારી નોકરી કરું છું, તારા થકી છું,
તું જ મારો શેઠ છે। શેઠે વાણુતરના અપરાધ ક્ષમા કરવા જોઈએ। માટે હે રઘુપતિ રામ, હે પતિત પાવન રામ, મારાથી આ ગામના લોકોના દર્દ જોવાતા નથી, બીજું કાંઈ માંગતો નથી। તારે કદાચ જરૂર હોય તો મારી મને લઈ જા, પણ આ ગામવાળાને આ વાળામાંથી મુક્ત કર, હે મારા કાળિયા ઠાકર। આમ પ્રાર્થના કરી અને એમણે કૂવામાં વિભૂતિ નાખી। તે દિવસથી ગામમાં નવા વાળા નીકળતા બંધ થઈ ગયા। જેને વાળા હતા તેને મટવા માંડ્યા છે। ચાર દિવસમાં તો જેને વાળા હતા તે બધા દર્દીના વાળા આખે આખા બહાર નીકળવા લાગ્યા અને તેમને ખૂબ રાહત થવા માંડી। હવે તો ગામમાં ઠામે ઠામ જલા બાપાના પધરામણા થવા લાગ્યા છે। તે દિવસથી નવા ગામ જલારામ બાપાનું નવા ગામ તરીકે ઓળખાવા લાગ્યું છે। ગામના લોકોએ નક્કી કર્યું કે પોતાની આવકમાંથી થોડો થોડો ભાગ દર વર્ષે બાપાના સખાવતના દ્વારે મોકલવો। આ બાપાની સંવેદના છે, કારણ કે બાપાએ જીવન સોંપી દીધું છે, વિશ્વાસ રાખ્યો છે। જ્યારે આપણે અવિશ્વાસ કરીએ છીએ, શ્રદ્ધાને જગ્યાએ અશ્રદ્ધા રાખીએ છીએ, અંધશ્રદ્ધા રાખીએ છીએ, દૂર કરવી જોઈએ। બાપુ સમજાવે છે, મારો રામ બધું સારું કરે, તમે એને તમારો ભાર સોંપી તો જુઓ। અને એટલા માટે કીધું છે, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, સબ ભાર તુમ્હારે હાથોં મેં, મેરા નિશ્ચય બસ એક યહી, એક બાર તુમ્હેં પા જાઉં, અર્પણ કર દું દુનિયા ભર કા સબ પ્યાર તુમ્હારે, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં મેં। પરમાત્માને ભાર સોંપી તો એ પરમાત્મા દયાળુ છે। જિંદગી કી દોર સોંપ હાથ દિના નાથ પે, મહેલો મેં રાખે ચાહે ઝોંપડી મેં વાસ દે। ધન્યવાદ નિર્વિવાદ રામ રામ કહ્યો, જાહી દીધી રાખે રામ તાહી દીધી રહ્યો, એને સોંપી મારો વાલો બધું જ પાર પાડશે। જલારામ બાપાની આજ ભક્તિ રહી, એમાંથી આપણે પ્રેરણા લઈએ, નિષ્કામ ભાવે કર્મ કરીએ। જો જગ મે રહું તો ઐસે રહું, જો જળ મેં કમલ કા ફૂલ રહે, મેરે ગુણ દોષ સબ સમર્પિત હો, કરતાર તુમ્હારે હાથોં મેં, અબ સોંપ દિયા જીવન કા સબ ભાર તુમ્હારે હાથોં। માનવ કા મુજે જન્મ મિલે તો તવ ચરણો કા પૂજારી બન, ઇશ પૂજન કી એક એક ર
નો બધો જ ભાર પરમાત્મા ને સોંપી એની આશાએ જ જીવન જીવવું જોઈએ. આશા એક જ રામજી કી, દૂજી આશા છોડ દે. નાતા એક જ રામજી સે, દૂજા નાતા તોડ દે. સાધુ સંગ રામ રંગ, અંગ અંગ રંગીઓ. કામ રસ ત્યાગ પ્યારે, રામ રસ પીજીઓ. જાહી બીજી રાખે રામ, તાહી દીધી રહ્યો બાપ. એ રામના ભરોસે જીવન સોંપી તો જુઓ. જલારામ બાપાએ સોંપ્યું છે એટલે એ વિશ્વ વંદનીય બની ગયા છે. જબ જબ સંસાર કા કૈદી બનું, નિષ્કામ ભાવ કે કર્મ કરું, નિર અંત સમય પ્રાણ ચજું. સકાર તુમ્હારે હાથું મેં, નિરાકાર તુમ્હારે ભાર તુમ્હારે હાથો. મુજ મેં તુજ મેં બસ ભેદ યહી, મેં નર હું તુમ નારાયણ હું. મેં હું સંસાર કે હાથો મેં, સંસાર તુમ્હારે. ગામમાં વાડાના અનેક દર્દીઓ જોયા. બાપા આખી રાત સુઈ શક્યા નથી, આખી રાત ભજન કર્યું છે. અને સવારે ગામના કાંઠે આવી હાથમાં ભભૂતિ લઈ અને કાળિયા ઠાકર ને હૃદયથી વિનંતી કરી છે. મારા કાળિયા ઠાકર, હું તારા થકી જ છું. હે મારા ના, હું તો તારો સેવક છું, તારી નોકરી કરું છું, તારું સ્મરણ કર્યા કરું છું. તું જ મારો શેઠ છે. શેઠે વાણો, તમના અપરાધ તો ક્ષમા કરવા જોઈએ. માટે હે પતિત પાવન રામ, હે રઘુપતિ રામ, મારાથી આ ગામના લોકોના દુઃખ જોવાતા નથી. ઘેર ઘેર વાડાના ઠાકલાઓ ખાટલાઓ, આ ગામને વાડામાંથી મુક્ત કર બાપ. મારા કાળિયા ઠાકર, તને કદાચ મારી જરૂર હોય તો નહીં, પણ આ ગામના લોકોને આ દર્દમાંથી મુક્ત કર. મારું દુઃખ એમને જોવાતું નથી. ઓરોં કે હિત જો પીતા હૈ, ઓરોં કે હિત જો મરતા હૈ, ઉસકા હર આંસુ રામાયણ. પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ, પ્રત્યેક કર્મ હિ ગીતા હૈ. આમ કરી બાપાએ ખરા દિલથી રામ નામની ધૂણી દખાવી. એ ધૂણીની વિભૂતિને પાણીના કૂવામાં નાખી નાખી. અને એ દિવસથી ગામમાં નવા વાડા નીકળતા બંધ થઈ ગયા. જેને વાડા હતા તે પણ મટવા માંડ્યા છે. અને ચાર દિવસમાં તો ગામમાં કોઈ વાડાનું દર્દી નથી રહ્યું. ખૂબ રાહત થઈ છે. અને આ જ્યાં જાણ્યું લોકોએ, ત્યાં તો ગામે ગામ જલારામ બાપાને પધરામણા થવા માંડ્યા છે. તે દિવસથી નવાગામ જલારામ બાપાનું નવાગામ તરીકે ઓળખાવા લાગ્યું છે. ગામના બધા લોકોએ મળી નક્કી કર્યું કે આપણી આવકમાંથી થોડો ભાગ દર વર્ષે જલારામ બાપાના સખાવતના દ્વારે મોકલવું. અને આવી સંવેદનાની વાતો આગળ વાત બતાવી છે. આવો આવો નાનજી લાડાણી, જલારામ બાપાએ બેઠા બેઠા આવકાર આપ્યો છે. ને કેવદરા ગામના નાનજી લોડાણીને આવકાર આપી અને બેસાડ્યા છે. પણ નાનજી લાડાણી આવતા વેત જલા બાપાના પગમાં પડી ગયા છે. જલા બાપાએ એમને બેઠા કરીને કીધું,
નાનજી આ શું લઈને તમે બેઠા છો? દર્શન કરવા હોય તો બાપ મારા કાર્ય ઠાકર ના કરો, મારો કાર્ય ઠાકર હંધોય સારું કરશે, દર્શન કરવા હોય તો એના કરો બાપ. બાપા આજ જીવ તો રહ્યો છું ને એ તમારા પરતાપે રહ્યો છું, બાકી આમ બાકી કઈ. નાનજી લાડાણી અટકી ગયા. ત્યાં વીરપુર ગામનો એક સેવક આવ્યો અને બોલી ઉઠ્યો, બાપા બાપા હવે કેમ છે તમારે? સારું છે, બેસો ભગત, જલા બાપાએ કીધું. ત્યાં નાનજી લાડાણીએ પૂછ્યું, બાપા શું થયું હતું તમને? હે? નાનજી લાડાણીના મોઢામાંથી ચીસ આવીને અટકી ગઈ. 15 દાડા પહેલા જ બાપા બપોરને ટાણે નાનજી લાડાણી એમના કુટુંબ સાથે ખેતરે રોંઢો કરવા બેઠેલા. અચાનક ધરતીના પેટાળમાંથી જાણે આમ ઘૂમરી ઉઠી અને એ જ હારે પવન ફરૂક્યો. એક જોરદાર વાવાઝોડું આવ્યું. ધૂળની ડમરીએ ધોળા દાડે કાળા અંધારાની રેખા પાથરી દીધી અને સૂરજ ઢંકાઈ ગયો ને ઘૂમરી લેતી હવા દોડીને બાવળના મૂળમાં પહોંચી અને બાવળનો કડાકો થયો. જ્યાં બાવળનો કડાકો થયો અને બાવળ મૂળમાંથી ઉખડ્યો, આંખો ચોડતા નાનજી લાડાણીથી ચીસ નીકળી ગઈ, મરી ગયો મરી ગયા, ભાગો ભાગો. ઘરવાળા પણ બધા આંખની બળતરામાં એવા ગૂંચવાઈ ગયેલા કે કઈ સૂજે નહીં, કઈ દેખાય. નાનજી લોડાણીથી બોલાઈ ગયું, હે જલિયાણ, બાપ હું તારો સેવક છું. હે જલા બાપા મારી પત રાખજે મારા બાપ. અને મૂળમાંથી ઉખડેલો બાવળ અડધે જ ઊભો રહી ગયો, અડધે ઊભો રહી ગયો. પણ બાવળની સૂળો ક્યાંક ક્યાંક ઘરનાના બધાને અડી ગઈ, બાવળ અધકૂડો જ રહ્યો. પછી તો બાવળની ડાળિયું નીચે દબાયેલું કુટુંબ ધીમે ધીમે બહાર આવ્યું, પણ કોઈને સૂળ સરખી વાગી નહીં. જેલા બાપાએ જાણે આવીને સાક્ષાત બચાવ્યા હોય એમ માનતા નાનજીભાઈએ એ વાત કરવા જ વીરપુર દોડી આવ્યા હતા અને માંડીને બધી વાત કરી. ત્યારે જલા બાપાએ હસતા હસતા કહ્યું, નાનજીભાઈ લાજ તો ઠાકર સૌની રાખે બાપ. તમે ટાણે કટાણે રામને સંભાળો છો પણ કઈ રામથી ટાણા કટાણા થોડા જોવાય છે. આ જરાક વાહામાં જોઈ લો, કોઈ સૂળ બીજી રહી ગઈ હોય તો. અને આમ કરી જલા બાપાએ પંડીનું કેળિયું ઊંચું કર્યું, ત્યાં તો આખો વાસો ચીરાઈ ગયેલો, આખો વાહો ચીરાઈ ગયેલો. ઠેર ઠેર લોહીના ચક્કા બાજી ગયેલા, ઉપસી આવેલા લાલચોળ વાંસામાં સૂળ ભોંકાયાના અનેક છિદ્રો દેખાતા હતા અને એને કારણે વાંસો એવો સૂજી ગયેલો બાપા રાત્રે પડખોય ફેરવી ન શકે એવી પીડા હતી. નાનજી પટેલની આંખો આહુડા છલકાઈ ગઈ. બાપા બાપા મને શી ખબર કે બાવળ પડશે અને તમારા ઉપર વેદના થશે? બાપા બાવળ અમારા ઉપર પડશે અને વેદના તમને થશે આવી મને શું ખબર? બાપા માફ કરો, માફ કરો બાપા, હવે આવું દુઃખ તમને ક્યારેય નહીં દઉં. ત્યારે જલા બાપા હસ્યા અને બોલી ઉઠ્યા, પટેલ રામના રખોપા હોય એને કોઈ દી વાંધો ના આવે બાપ. નાનજી પટેલે ખેતરની ઉપજમાંથી 20મો ભાગ જગ્યામાં મોકલી આપવાનું નિયમ લીધું અને જે આજ સુધી મોકલી આપે છે. અને એટલા માટે તું કીધું છે, બાપા તારા શરણે હું ઉભો હાથ જોડી, દુખિયાના બેની છો દયા કરો થોડી. બાપા તારા શરણે હું હાથ જોડી, દુખિયા ન બેઠો દયા કર થોડી, દુખિયા ન બેઠો દયા કર થોડી. આ
नोश हारो तारे संसार माँ बापा हूँ तो नो धारो तारा बिना नथी बापा कोई नोश हारो भवना आरण माहु भवना आरण माहु थाकी गयो दोड़ी दुखिया ना बेरी जो दया करो दुखिया ना बेली छो दया करो तो बापा तारा चरणे उभो हाथ जोड़ी बापा तारा चरणे उभो हाथ जोड़ी दुखिया ना बेली छो दया करो तो दुखिया ना बेली छो दया करो सुख माने दुख माहु सुख माने दुख मा साथी तम मारा सुख माने दुख मा साथी तम मारा बुढ़ता ना बेली थई हाथ झालो मारा बुढ़ता ना जालो हाथ मारा ओला से अक्यारे हवे हैया नी होड़ी दुखिया ना बेली छो दया करो सोड़ी दुखिया ना बेली छो दया करो सोड़ी बापा तारा शरणे हूँ उभो हाथ जोड़ी बापा तारा शरणे हूँ उभो हाथ जोड़ी दुखिया ना बेली छो दया करो थोड़ी दुखिया ना बेली छो दया करो थोड़ी मुझाई गायो नथी जड़ तो किनारो बापा मन बड़ता ने जाजुन बाड़ो मुझाई गयो नथी जड़ तो किनारो बापा मन बड़ता ने जाजुन बाड़ो भक्तो कहे छे बापा दरवाजो तो खोली दुखिया ना बेली हो दया करो थोड़ी दुखिया ना बेली हो दया करो थोड़ी दुखिया ना बेली बापा दया करो थोड़ी बापा तारा शरणे हो आवो उभो हाथ जोड़ी बापा तारा शरणे हो उभो हाथ जोड़ी दुखिया ना बेली छो दया कर थोड़ी बापा दुखिया ना बेली छो दया कर थोड़ी जलाराम बापा नी जय बाप आवा बगे संवेदना नी वातो मा आगळ एक संवेदना नी वात करी छे जला बापा फतेहपुर ना कई वावर एक कोड़ी आवी अने जला बापा ने पूछ्यो छे ना भाई ना केम मारे मारा भोजल राम ने सवाण तो छे ना ना भगत आ तो तमारा गुरु ना गाम ना एक चुवाड़िया कोड़ी ने वीरपुर ना बापू मूड़ूजीए जेल में ठूसी दीधो छे हे जला राम बापा थोड़ा चमक्या छे हा बाप આમ કહીને વીરપુરનો કોળી ઠાકર મહારાજના દર્શન કરીને વહેતો થઈ ગયો ચાલતો થઈ ગયો ફતેહપુરનો કોળી પોતાનો શેણ સંબંધી એને છોડાવવા માટે જલા ભગતની એક જ કૂંચી કામ લાગે યા કોળી જાણતો હતો એટલે તેણે જલા ભગતના મનમાં આ વાતને રોપી દીધી અને થઈ ગયો હાલતો જલા ભગત વિચાર કરવા માંડ્યા અરે રે
મારા ગુરુના ગામનો માણસ ને ઈ જેલમાં? હે મારા પ્રભુ, એના ઉપર શું વીતતી હશે? જલા ભગતની સંવેદના ખડભડી ઉઠી. ભગત તો આંખમાં માળા લઈને ઉઠ્યા. આવ્યા રાજાના દરબારમાં. દરબારગઢમાં પૂગી ગયા. મૂળુજી બાપુ ડાયરામાં બેઠેલા, હોકાની નળી મોઢામાં નાખીને ગુડુડુડ ગુડુડુડ કરતા બોલાવ્યા કરે અને જલારામ બાપાને બોલાવે. જલા ભગતને રૂડા આવકાર દીધા. કા ભગત, શું છે? અન ખેતર તો બરાબર હાલે છે ને? હા બાપુ, બધું જ બરાબર ચાલે છે. પણ જલો ભગત અચકાયા અને પછી બોલ્યા, બાપુ એક ખપ પડ્યો છે. શું? બાપુએ હોકાની નળી મોઢામાંથી હાથમાં લીધી. તમે મારા ગુરુના ગામના એક કોળીને બંદી ખાને નાખ્યો છે બાપુ, એને છોડી દો. હા, ફતેપુરના કોળીને હમણાં જ બે દાડા પર જ ઝાલ્યો છે. બહુ પાકો ચોર હો, ઘણા દાડાથી ચોરી કરતો તો હાથમાં નહોતો આવતો, બાપુએ કહ્યું. પણ બાપુ, એ તો મારા ગુરુના ગામનો છે. તે શું? તમારા ગુરુના ગામનો હોય તો એ શું? એના ધંધા જાણો છો ભગત? એ તો માથા ભારે છે. આખા રાજ્યમાં એને રાડ બોલાવી દીધી છે, એટલી ચોરીઓ કરી છે. પણ બાપુ, એ તો મારા ગામનો ખરો ને, મારા ગુરુના ગામનો છે બાપા, મારો પૂજનીય કહેવાય, એને છોડી દો ને બાપુ. ચોર હોય અને એ તમારો પૂજનીય ભગત, આ કેવી વાત કરો? બાપુ, મને તો મારા ગામનો કૂતરો બહુ વાલું હો. પણ જો બાપુ ન્યાય ન કરે તો મલક શું કે? પાસે બેઠેલો કારભારી બોલી ઉઠ્યો. તો એમ કરો બાપુ, બાપુ એને છોડી દો, એને હારે મને પૂરી દો તમે તારે. એના ગુના હું કબૂલી લઉં છું, એના બદલે હું જેલ ભોગવીશ. આમ કહી જલા બાપાએ મૂળુજીને હાથ જોડ્યા અને પાઘડી માથેથી ઉતારવા લાગ્યા. ત્યાં મૂળુજીએ જલારામ બાપાના બે હાથ પકડીને કહ્યું, ભગત ભગત, તમે આ મલકના માનવી નથી. તમને બધાયમાં રામ દેખાય છે, તમને કેમ કરીને સમજાવવું અમારે? પણ જાઓ ભગત, તમારી ગુરુ ભક્તિને કારણે એને હું છોડી દઉં છું. અને મૂળુજીએ એ જ ટાણે હુકમ કર્યો, ચોરને બંદે ખાનેથી લઈ આવ્યા. ભગત તો જાણે પોતાના ગુરુ આવ્યા હોય એમ એને પ્રણામ કરીને બોલ્યા, પ્રભુ આપને બહુ પીડા થઈ હશે, મારા રામ બહુ દુઃખી થયા. હાલો મારા રામ, હવે રોટલા ખાઈને જાજો. જલા ભગત કોળીને જગ્યામાં લઈ આવ્યા. પંડે રોટલા પીરસ્યા, પાહે બેડીને બહીને ખવડાવ્યું. કોળીએ મનોમન નિર્ણય કર્યો કે હવે મારે ક્યારેય ચોરી કરવી નહીં, એની ચોરી છૂટી ગઈ છે. આ સંવેદના બાપાની છે. આ સંવેદના મારી તમારી અંદર જાગે એવું દિવ્ય દર્શન આ જલારામ બાપાનું છે. જીવનને ધન્ય બનાવતું દર્શન એટલે જલારામ દર્શન છે. મિત્રો, આપણે બહુ ભાગ્યશાળી છીએ કે નિષ્કામ ભાવે આ જલારામ દર્શનનું પઠન થતું આપ સૌની વચ્ચે એ ઋષિ ચિંતન ચેનલ નિષ્કામ ભાવે લાવી રહી છે. અને ખૂબ આદર્શ દર્શન છે. તમારા મારી અંદરની સંવેદના જાગી જાય, જીવન ધન્ય બની જાય, પરિવાર ધન્ય બની જાય એવું આ અદ્ભુત દર્શન. નિયમિત સાંભળતા રહેજો, માત્ર સાંભળશો નહીં અને પોતાના સ્નેહી સ્વજન ગ્રુપ સર્કલ અરે જનજનમાં ફોરવર્ડ કરી એક દૈવી સતયુગી સંસ્કૃતિ આપણી બની રહે એવા પ્રયત્નમાં સહભાગી થશો. કારણ કે ચાર દિન હે જિંદગી, હસી ખુશી મેં કાટ લે, મત કિસી કા દિલ દુખા, દર્દ સબકે બાંટ લે, કુછ નહીં હૈ સાથ જાના, એક નેકી કે સિવા, કર ભલા હોગા ભલા, ગાંઠ યે મન મેં બાંધ લે, ગાંઠ યે મન મેં બાંધ લે. આ સાથે બે મિનિટ માટે જલારામ તમારી જય જય હો, સીતારામ તમારી જય જય હો, જલારામ તમારી જય જય હો, સીતારામ તમારી જય જય હો, બાપા રામ તમારી જય જય હો, વીરબાઈ માત તમારી જય જય હો, બાપા રામ તમારી.
जय जय सीताराम तुम्हारी, जय जय हो गुरुदेव तुम्हारी, जय जय हो सदगुरु तुम्हारी, जय जय हो गुरुदेव तुम्हारी, जय जय हो सदगुरु तुम्हारी, जय जय हो बापा राम तुम्हारी, जय जय हो जलाराम तुम्हारी, जय जय हो बापा राम तुम्हारी, जय जय हो सीताराम तुम्हारी, जय जय हो सीताराम तुम्हारी, जय जय हो बापा राम तुम्हारी, जय जय हो जलाराम तुम्हारी, जय जय हो वीरबाई मात तुम्हारी, जय जय जलाराम बापानी, जय सत्य सनातन धर्म की जय।